હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ભરેલા રીંગણા બટેટાનું શાક. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ભરેલા રીંગણા બટેટાનું શાક. તો મિત્રો, રીંગણા બટેટા ભરેલાનું શાક કરવા માટે આપણે આ નાના નાના રીંગણા લીધેલા છે અને બટેટા પણ નાના લીધેલા છે. જે બટેટી આવે એનું આપણે આજે શાક બનાવીશું. અને મિત્રો, આ શાક એકદમ આસાન રીતે આપણે બનાવીએ છીએ. આમાં નહીં ચણાના લોટને શેકવાની ઝંઝટ કે નહીં ચવાણાનો પાવડર બનાવવાની ઝંઝટ કે એકદમ સહેલાઈથી એકદમ મસ્ત, ખાવામાં ખૂબ ટેસ્ટફુલ આવી રીતે અને એક સિક્રેટ સામગ્રીથી આપણે આ શાક બનાવીશું. તો હવે પહેલાં આપણે આ રીંગણાના ડીટિયાને કાઢી લેશું અને આપણે આ બટેટાની છાલને પણ ઉતારી લેશું. આવી રીતે ડીટિયાનો ભાગ કાઢી અને આવી રીતે એમાં કટ કરી લેવાનું છે. આપણે રીંગણાને આવા પ્લસ રીતે આપણે કટ કરી લેવાનું છે. એને આપણે પાણી ભરેલું કોઈ પણ વાસણ લઈ એમાં આપણે જવા દેવાનું છે, નહીં તો રીંગણા કાળા થઈ જશે. એવી જ રીતે આપણે બટેટાની છાલને ઉતારી લેશું. આવી રીતે છાલ ઉતારી લેશું. પછી આપણે જેટલા માણસો માટે બનાવવું હોય એ પ્રમાણે આપણે શાક બનાવવાનું છે. અમે આ 2 થી 3 વ્યક્તિને થાય એટલું શાક બનાવું છું. આવી રીતે એમાં પણ કટ કરી લેવાનું છે. તો આવી રીતે બધા આપણે રીંગણા અને બટેટાને તૈયાર કરી લેશું. તો મિત્રો, આવી રીતે મેં રીંગણા અને બટેટાને કટ કરી લીધેલા છે. અને મિત્રો, આપણે રીંગણા જ્યારે આવી રીતે કટ કરીએ ત્યારે અંદર આવી રીતે સારી રીતે જોઈ લેવાનું છે. કેમ કે ઘણી વખત એવું થાય કે રીંગણું ઉપરથી ખરાબ ન હોય, અંદરથી ઘણી વખત ઈયળો પણ નીકળે છે. એટલે સારી રીતે જોઈ લેવાનું છે. હવે આપણે આને સાઈડ ઉપર રાખી દેશું અને મસાલો કરી લેશું. તો મસાલો કરવા માટે મેં એક આ બાઉલ લીધેલું છે અને એમાં સૌથી પહેલાં આ મગફળી સિંગદાણાનો પાવડર બનાવેલો છે. આ ફોતરા સહિત જ આપણે પાવડર બનાવી લેવાનો છે. આ 3-4 ચમચી જેટલો પાવડર છે એને એમાં જવા દેશું. પછી આપણે જેટલું શાક બનાવતા હોય એ પ્રમાણે પાવડર લેવાનો છે. અને આ 3 ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધેલો છે. આપણે જે ભજીયાને કરીએ એ ચણાનો લોટ આ ઝીણો લેવાનો છે. એને પણ એમાં જવા દેશું. આપણે શેકેલો નથી લેવાનો, કાચો લોટ જ લેવાનો છે. આપણા જ્યારે શાકમાં આ રીંગણા અને બટેટા જ્યારે સડશે ત્યારે આ સરસ એના ભેગો સેટ થઈ જશે. એટલે કાચો જ લેવાનો છે, સરસ ચડી જશે પછી. અને મિત્રો, હવે આપણે એક સિક્રેટ સામગ્રીને જવા દઈશું. એ સિક્રેટ સામગ્રી છે આ ચોખાના પૌવા. આ પૌવા લીધેલા છે. આ પૌવા મેં પહેલાં ધોઈ અને પાણી કાઢી લીધેલું છે. એકદમ સરસ થઈ ગયા છે. એને એમાં જવા દેશું. આનાથી એકદમ મસ્ત આપણું ગ્રેવીવાળું અને એકદમ ઘટ એવું શાક તૈયાર થાય છે. અને એકદમ મસ્ત શાકનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. તો આપણે આવી રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. તો મિત્ર, આવી રીતે મેં સરસ બધું મિક્સ કરી દીધેલું છે અને મેં હળદર પણ થોડીક નાખી દીધેલી છે. મિત્ર, મેં આ બાઉલ બદલાવી લીધેલું છે. ઓમાં આપણે નાના બાઉલમાં સકડાશ થતી હતી એટલે આ મોટું બાઉલ મેં લઈ લીધેલું છે. તો મિત્રો, હવે આપણે આમાં બીજા મસાલા કરી લેશું. મિત્ર, નાની અડધી ચમચી લાલ મરચું પાવડર નાખું છું. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખું છું. ને આ લાલ મરચું અને આદું અને લસણની પેસ્ટ બનાવેલી છે. આપણે આ ખાંડણીમાં જ બનાવવાની છે મિત્રો, વાટી અને મિક્સરમાં નથી બનાવવાની. આની સરસ આવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. મેં હમણાં જ 10 મિનિટ પહેલાં જ પેસ્ટ તૈયાર કરી લીધેલી છે. અને 1 ચમચી જેટલો ખાંડનો પાવડર મેં લીધેલો છે, એને પણ એમાં જવા દેશું. નાની અડધી ચમચી નમકને પણ એમાં જવા દેશું.
અને આ લીલા ધાણા છે એને નાના એવા સુધારી લીધેલા છે, એને પણ એમાં જવા દઈશું. અને મિત્રો આમાં તમે ગરમ મસાલો નાખવો હોય શાકનો તો નાખી શકો છો, પણ હું આમાં રીંગણાની તાસીર પણ ગરમ હોય છે એટલે હું એમાં ગરમ મસાલો નથી નાખતી, તમે નાખી શકો છો. તો આવી રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે મેં સરસ બધો મસાલો તૈયાર કરી લીધેલો છે. એકદમ મસ્ત આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ભરેલા રીંગણાનું શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે મિત્ર આપણે રીંગણાને પાણીમાંથી કાઢી લેશું અને આવી રીતે ભરી લેવાનું છે, દબાવી દેવાનું છે. ભરીએ ત્યારે સરસ બધો મસાલો. બહાર ભલે નીકળી જાય એવી રીતે મસાલો આપણે ભરવાનો છે. તો હવે આવી રીતે આપણે બટેટાને પણ ભરી લેશું. બટેટામાં સારો એવો મસાલો નહીં આવે, પણ જેટલો આવે એટલો તમારે ભરવાનો છે. ભરવાનો છે ફરજિયાત છે. જેટલો આવે એટલો આપણે ભરી લેશું. આવી રીતે થોડીક આવી રીતે કરશો એટલે ભરાઈ જશે. તો આવી રીતે આપણે બટેટામાં પણ મસાલો ભરી લીધેલો છે. તો આવી રીતે બધા આપણે બટેટા અને રીંગણા ભરી લેશું. સારી રીતે ભરાઈ ગયો છે આપણો મસાલો ને આવી રીતે બધા ભરી લેશું. આવી રીતે મેં રીંગણા અને બટેટા બંને ભરી લીધેલા છે અને થોડો મસાલો આપણે વધારેલો છે, એનો આપણે આગળ ઉપયોગ કરીશું. અને હવે મિત્રો હું આ શાક વઘારી એ પણ હું અલગ રીતે જ વઘારું છું, તો એના માટે તમે વિડીયો એન્ડ સુધી જોજો. તો ચાલો આપણે આનો વઘાર કરી લઈએ. તો મિત્ર આપણે આ તેલ ગરમ મૂકી દીધેલું છે શાક વઘારવા માટે, અને મેં 1 ચમચો જ તેલ લીધેલું છે. તમારે વધારે તેલવાળું ખાવું હોય તો વધારે તેલ પણ મૂકી શકો છો. હું તેલ ઓછું ખાઉં છું શાકમાં, તો આપણે ઓછા તેલમાં આજે શાક વઘારીશું. તો હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે 1 ચમચી રાઈને જવા દઈશું. અડધી ચમચી આખું જીરું જવા દઈશું. 2 ચૂટકી હિંગ જવા દઈશું. આપણે આમાં રાઈ જીરાનો જ વઘાર કરવાનો છે. અને 1 ડાળખી મીઠા લીમડાના પાનને પણ જવા દઈશું. આપણે બટેટું નાખ્યું એટલે મીઠો લીમડો નાખીશું. હવે મિત્રો સૌથી પહેલાં આપણે આ બટેટીનો જ વઘાર કરીશું. રીંગણા પછી નાખીશું. આવી રીતે બધી બટેટીને જવા દઈશું. આ આપણે અલગ રીતે શાક વઘાર્યું. પહેલાં આપણે બટેટીનો 1 વિસલ કરી લેશું. હવે આવી રીતે બધું મિક્સ કરી લેશું. હવે એમાં આપણે થોડી હળદર જવા દઈશું. નાની અડધી ચમચી જેટલી હું હળદર નાખું છું. અડધી ચમચી લાલ મરચું પાવડર નાખું છું. આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે. અડધી ચમચી નમક નાખું છું. નમક આપણે જ્યારે મસાલો બનાવ્યો ત્યારે પણ નાખેલું છે. ટેસ્ટ કરી અને પછી ઓછા વધતું હોય એ પ્રમાણે તમારે નાખી દેવાનું. હવે આવી રીતે આને 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દેશું. આપણે આવી રીતે ખાલી ઢાંકણ ઢાંકવાનું છે, આ પેક નથી કરવાનું. આવી રીતે 1 મિનિટ માટે રહેવા દેશું. 1 મિનિટ થઈ ગઈ છે. ઢાંકણ ખોલી લેશું. હવે મિત્રો આ
એક ટમેટાના નાના ટુકડા કરી લીધેલા છે એને એમાં જવા દેશું. ફરી આપણે આવી રીતે બધું મિક્સ કરી લેશું. હવે એકાદ મિનિટ ફરી રાખીશું. હવે એકાદ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લાલ આપણું શાક દેખાવા માંડ્યું છે. હવે મિત્રો આપણે એમાં પાણીનો વઘાર કરી લેશું. આવી રીતે 2 કપ જેટલું પાણી આપણે નાખેલું છે. અને હવે આપણે આની એક વિસલ કરી લેવાની છે. ખાલી બટેટાની જ વિસલ કરવાની છે, રીંગણા પછી આપણે નાખીશું. તો હવે આપણે આ ઢાંકણને પેક કરી દઈએ કુકરને આવી રીતે અને વિસલ થવા દેશું. તો મિત્રો હવે આપણે આમાં એક વિસલ કરી લીધેલી છે. હવે આપણે આવી રીતે ગેસને બંધ કરી દેવાનો અને આવી રીતે આમાંથી એડને કાઢી લેવાની છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. હવે એક બટેટાને પણ જોઈ લેશું. આવી રીતે સરસ થોડા પોચા થઈ ગયા છે. આપણે બટેટા ચડતા વાર લાગે અને રીંગણાને વાર ના લાગે એટલે આપણે આવી રીતે આજે શાક બનાવીશું. હવે આપણે ફરી ગેસ ચાલુ કરી દઈશું. અને હવે આપણે આ રીંગણને પણ એમાં જવા દેશું. મિત્રો આવી રીતે તમે શાક ક્યારેય નહીં બનાવ્યું હોય એ 100% હું ગેરંટી આપું છું. એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. તો હવે આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને જે આપણે બચેલો મસાલો છે એ પણ એમાં જવા દેશું. મસાલાને આમાં જવા દેશું એટલે સરસ આપણું ઘટ શાક થશે. ગ્રેવી તૈયાર સરસ થશે. આવી રીતે શાક બનાવશો તો તમારા ઘરના લોકો તમારા વખાણ કરતા થાકશે નહીં. એટલું મસ્ત આ શાક તૈયાર થઈ જશે. હવે આપણે આને ઢાંકણ ઢાંકીને રાખી દઈશું. હવે આપણે 2 વિસલ કરવાની છે. તો મિત્રો હવે આપણે આમાં 2 વિસલ કરી લીધેલી છે. હવે આપણે આને હવા કાઢી અને જોઈ લેશું. ગેસને બંધ કરી દેવાનો છે મિત્રો. આવી રીતે ઢાંકણને ખોલી અને જોઈ લેશું. તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા રીંગણા પણ થઈ ગયા છે અને બટેટા પણ. હવે આપણે જોઈ લેશું કાઢી અને એકદમ મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. બટેટાને પણ આપણે પહેલાં જોઈ લીધેલા હતા. હવે આપણે આ કુકરને ખુલ્લું રાખીને જ 1-2 મિનિટ માટે થવા દઈશું. હવે આપણે ગેસને ફરીથી ચાલુ કરીશું અને આવી રીતે ખુલ્લું રાખીને જ થવા દેવાનું છે. આવી રીતે આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે અને સરસ ઘાટો રસો એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે એમાં આ લીલા ધાણા જવા દેશું અને આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડરને જવા દેશું.
1 ચમચી જેટલા લીંબુના રસને જવા દેશું. આપણે આમાં ખાંડનો પાવડર પણ નાખેલો છે એટલે મીઠાશને બેલેન્સ કરવા માટે. ટમેટું પણ નાખેલું છે એટલે થોડું લીંબુનો રસ નાખીશું એટલે સરસ આ શાકનો ટેસ્ટ આવશે. અને હવે આપણે આ ગેસને બંધ કરી અને કુકરને નીચે લઈ લેશું. તો મિત્રો આપણે આ રીંગણા અને બટેટાના ભરેલા શાકને મેં એક આ બાઉલમાં લઈ લીધેલું છે. તો હવે આપણે આને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. મિત્રો તો આવી રીતે ક્યારેય શાક ના બનાવ્યું તો ચોક્કસથી ટ્રાય કરજો, ઘરે એકદમ મસ્ત શાક તૈયાર થશે. તો મિત્રો આજે આ રીંગણા અને બટેટા ભરેલાનું શાક તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.